पालीताना नीलकंठ महादेव मंदिर ने कल्याण जी आनंद जी पेढ़ी अने साथे साथे प्रशासन अने हिंदू समाज जे अमारे सनातन संस्कृत शासन आ त्रणे नो एक मंदिर ने लईने घणा समय था विवाद चाली रह्यो छे। आनी अंदर खरेखर तमे जोवा बेसो तो जैन संप्रदायनी साथे अमारे कोई विरोध नथी, कशुं नथी, पण मंदिर सरकारी ट्रस्टनी अंदर छे અને સરકારી ટ્રસ્ટની અંદર સરકાર આની ઉપર તટસ્થતાથી વ્યવહાર કરે અને ન્યાય કરે એવી અપેક્ષાથી આ સંઘર્ષ ચાલી રહ્યો છે। આ સંઘર્ષની અંદર જે કાંઈ આમને સામને જે કાંઈ વાદ વિવાદો ફરિયાદો વગેરે જે કાંઈ થઈ રહી છે એને ધ્યાનમાં રાખીને વર્તમાન સમયની અંદર સોશિયલ મીડિયાને જે કોઈ અમારે બે જે કાર્યકર્તાઓ જે નીલકંઠ મહાદેવ મંદિર સમિતિની સાથે અથવા તો એના પ્રસારની સાથે જોડાયેલા હતા એવા બે કાર્યકર્તાઓની ઉપર પાલીતાણામાં જૈનો દ્વારા ફરિયાદ કરવામાં આવી છે, જે કે ગાળાગાળી કરતા, અને ગાળાગાળી કરતા હોય તેની ફરિયાદ થવી જોઈએ, એનું જે અમલીકરણ થતું હોય એ બધું કરવું જ જોઈએ। પણ પ્રશાસનને અમારે એ કહેવાનું છે કે તમે જે અમલીકરણનો ઠેકો લીધો છે એ કેવળ હિન્દુઓ ઉપર જ કરવાનો છે કે પછી અમારી ફરિયાદ પણ તમારે સાંભળવાની છે? અમારે ઉપરથી અમારા પૂંજારીને ધમકાવીને વયા ગયા એની પણ અમે ફરિયાદ કરેલી છે, તમે અત્યાર સુધી કોઈ એક્શન નથી લીધી। જ્યારે મારા ઉપર ગાળાગાળી થતી હતી સોશિયલ મીડિયાની અંદર ત્યારે પણ અમારે ધર્મદાસ બાપુ એક ફરિયાદ કરેલી છે, એનો પણ હજી સુધી કોઈ પણ પ્રકારનું અમલીકરણ કરવામાં આવ્યું નથી। અમારા મંદિરની અંદર સામાન ફેંકી દીધેલો છે એની પણ અમે ફરિયાદ કરી છે, એનો પણ કોઈ અમલીકરણ કરવામાં આવ્યું નથી। તો પ્રશાસન ઈચ્છે છે શું? આ હિન્દુવાદી સરકાર કરીને હિન્દુઓના ટાટિયા કાપવાના છે તમારે? તમે બહુ સારું કરી રહ્યા છો, કેમ કે તમે કોઈની ફરિયાદની એક્શન લઈ રહ્યા છો, પણ એકતરફી શું કામ લઈ રહ્યા છો? કલેક્ટર સાહેબને અમે ફરિયાદો કરીએ છીએ તો એ બધા કહે છે ત્યાં બધું સાહેબ અમે મજબૂર છીએ, તો મજબૂર છે તો પ્રશાસન મજબૂર છે તો કોનાથી છે? એક વ્યક્તિ જેના કોઈ અમલી આવી જાય કોઈ અધિકાર ઉપર તો શું એ કરે એમ જ તમારે કરવાનું, એ કેમ જ કરવાનું? કયું ન્યાય જેવી કોઈ વ્યવસ્થા નથી? શું અહીં અમારું કોઈ અસ્તિત્વ નથી? એટલે પ્રશાસનને મારી નમ્ર વિનંતી છે કે જે કાંઈ તમે ફરિયાદ નોંધો છો, જે કાંઈ કરો છો, બંને તરફ તટસ્થતાથી કરો, નહીં તો બની શકે છે આમાં સાધુ સંતોને આગળ આવીને અરાજકતા પણ ફેલાઈ શકે છે। એટલે બંને તરફ તમે કાર્યવાહી કરો છો, કરો, ખૂબ સરસ વાત છે, કરો, પણ બંને તરફ કરો। એટલે મારી પાલિતાના પોલીસ સ્ટેશનને વિનંતી છે કે આપ બંને તરફ તટસ્થતાપૂર્વક કાર્યવાહી કરો। હરિ ઓમ તત્સત્.